આજે આપણે બનાવીશું હાઈ પ્રોટીન પોપકોર્ન। આ પોપકોર્નની અંદર પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે। તો ચાલો જોઈ લઈએ કે આ પોપકોર્ન કઈ રીતે બનશે। આ પોપકોર્ન બનાવવા માટે મેં અહીંયા એક વાસણમાં પાણીને ગરમ કરવા મૂકી દીધું છે। પાણી એકદમ ગરમ થઈ જાય એટલે એમાં આપણે અડધો કપ સોયા ચંક્સ એડ કરી દઈશું। ગેસની ફ્લેમ ઓફ કરીને 10 મિનિટ માટે સોયા ચંક્સને ગરમ પાણીમાં પલળવા દેવાના છે। સોયા ચંક્સ પલળે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ। એ માટે મેં એક બાઉલમાં 1 ટેબલસ્પૂન બેસન એડ કરી દીધો છે। હવે 1 ચમચી ચોખાનો લોટ એડ કરી દઉં છું। હવે અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઉં છું। હવે હું પોપકોર્નને ફ્લેવર આપવા માટે 1 ચમચી પેરી પેરી મસાલો એડ કરું છું। તમે પેરી પેરી મસાલાની જગ્યાએ કોઈ પણ મસાલો એડ કરી શકો છો। તમે પાઉંભાજી મસાલો, ગરમ મસાલો, ચાટ મસાલો કે શાહી પનીર મસાલો, કોઈ પણ મસાલો તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો। તમારે જે ફ્લેવરનું બનાવવું હોય એ ફ્લેવરનું તમે બનાવી શકો છો। હવે હું અડધી ચમચી આદુની પેસ્ટ અને અડધી ચમચી લસણની પેસ્ટ એડ કરી દઉં છું અને બધું હવે બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે હું 2 ચમચી ઘાટું દહીં એડ કરું છું। પાણીવાળું દહીં નથી એડ કરવાનું, ઘાટું દહીં એડ કરવાનું છે। પાણી નિતારીને તમે દહીંને એડ કરી શકો છો। હવે 1 ટેબલસ્પૂન તેલ એડ કરી દેવાનું છે। હવે મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે। 10 મિનિટ થઈ ગઈ છે। હવે આપણા સોયા ચંક્સ પણ એકદમ ફૂલી ગયા છે અને એકદમ રેડી છે। હવે આપણે સોયા ચંક્સમાંથી એકદમ પાણી નીચાવીને આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે એમાં એડ કરતું જવાનું છે। પાણી એકદમ નીચોવીને આપણે એડ કરી દઈશું। આ રીતે બધા નીચોવીને આપણે એડ કરી લેવાના છે। બધા બોલ નીચોવાઈ જાય પછી આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે। બધા બોલ ઉપર સરસથી કોટિંગ થઈ જવું જોઈએ। પછી આપણે 10 મિનિટ માટે હવે આને રેસ્ટમાં મૂકી દઈશું અને પછી આપણે એને ડીપ ફ્રાય કરવાનું છે। તો મેં અહીંયા તેલ ગરમ કરી લીધું છે અને હવે આપણે બધા બોલ્સને ડીપ ફ્રાય કરી લેવાના છે। સરસ ગોલ્ડન કલર આવી જાય અને બહારનું પણ એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરશું અને પછી આપણે એને સર્વ કરી લઈશું। તમે જોઈ શકો છો અહીંયા બધા પોપકોર્ન તળાઈને રેડી છે, એકદમ ગોલ્ડન થઈ ગયા છે અને બહારનું પણ એકદમ ક્રિસ્પી થઈ ગયું છે। આ રીતે હવે આપણે બીજી બેચ પણ તળી લેશું અને એને પણ રેડી કરી લેશું। જો તમે આ પોપકોર્ન્સને ડીપ ફ્રાય ન કરવા માગતા હોય અને થોડું હેલ્ધી રીતે બનાવવા માગતા હોય તો તમે આ પોપકોર્ન્સને એર ફ્રાયમાં પણ બનાવી શકો છો। એ માટે તમારે 180 ડિગ્રી પર 5 મિનિટ માટે એર ફ્રાયરને પ્રીહીટ કરી લેવાનું છે અને ત્યાર પછી 10 મિનિટ માટે 180 ડિગ્રી પર એર ફ્રાય કરી લેવાનું છે। તો હવે આપણા પેરી પેરી હાઈ પ્રોટીન પોપકોર્ન્સ સર્વ કરવા માટે એકદમ રેડી છે। એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી, એકદમ ડિલિશિયસ આપણા પોપકોર્ન્સ રેડી છે।